મારો મોંઘો મહેમાન બાપ, દેવી મારો હરિયાનો હાર, દેવી વિના કાંઈ નહીં મનના, દેવી વિના તું જીવા નહીં, દેવી વિના તું રવા. મારી ના ગણવટની કરનારી, અરે મરબા ઓમીડા દિયા દેવી. મારા બાપ લખાય આવનતી માથે ચેતનભાઈ, દેવી જ્યારે દિયા આવે ને વસ્તી ને કે હાલો મારી વસ્તી મારી જગ્યામાં આવો બાપ. આ જગ્યાની માલિકા મોટી જાતનો કણુકો ખાય અને મૂળો નો વદાડો, તેથી લખાના ભાગલે દેવી નો આવ્યો. યુગદી ધારયલી ક્યાં મારી માર ગાઈ મારા બાપ લખા માહે હાલ મારા લખા મોટી જાહેર નો કણુકો આય બાપ, મારે રણની દેવીને લાલ હોઠ કરવા છે બાપ. સમયને વાત રાખવી, મારા બાપ લખાય ધારેની જગ્યામાં નવરંગો માંડવો નાખ્યો. આવી જ રીતે મારી નાય ડાકલા વગાડે છે, મારી દેવીના ગુણગાન ગાય છે. અનુડો અનુડો દેવી સાડી કરી જાય, મારી દેવી સાડી કરી જાય. હાલો હાલ જઈ રાજમાં જઈને ફરિયાદ કરી કે આપણા ગામની માલિકા દેવી પૂજક આવ્યા છે, ડાકલા વગાડે છે, ગામના માણસોને હુવા દેતા નથી બાપ. રાજમાંથી માણસો આવી મારા બાપ લખાને દેવી જાય, મારા બાપ લખાને દેવી જાય. હાલો બાપ, તમને રાજમાં બોલાવ્યા છે, શું કામ? મારી દેવીના નિવજ મારા હાથમાં છે. રાજમાતી જા હુકમ થયો ને મારા બાપ લખાના પગની નાયડું ધ્રુજવા મળ્યો. ભાંગલ પગે જઈ રાજમાં જઈને ઉભા રહ્યા. લાગ્યો બોલે આગામમાં ડાકલું ગાડાય ને, આગામમાં રાગતરાય ને. ગામની માલબા
ડાકલાની દાંડી પડવી જોઈવી નહીં. કલાકાર ગમે એવી આવ્યો હોય એના ગળામાંથી અવાજ આવવો જોઈવી નહીં. આ ગામ મૂકી અને લખાવ્યો જાજો અને તેદી મારો બાપ લખો પાછા વળી અને મારી દેવીના મનડા હામું જોવે હો. મારી માં પૂજી કિમ પાતા મારી બાપુજી અમારા બાપ લખા હામું જોયું ને આખમાંથી ડાળ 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 આંગડાની ધારું થયો. મારી વાતચીતનો એક એક આંગડાનો હિસાબ નથી પાછી પડ્યો. મને લખાની દેવીને કોઈ પડે કપડાની વિજુકરી મારી બાપુજી મોવળાની લટકોડી રધન કરે મારી દેવી ક્યાં ભજને મરલ કાવ શવાસી ને સદરતી મારી મારું ગાય મારી જગ્યામાં જુગમાઈ વેળા આવવા દો. મને લખાના ભાગલી દેવીને મારી નાચ પડી. મારી દેવીના બોલ જાનો વાલા અમર મેણ છે હો. જાગડ વાળાની જગ્યામાં જો એવી વેળા આવવા દઉં ને તો લખા નબળના ભાગલે હું દેવીનો આવી કહેવાય હો. જગ્યાની માલિકા કોઈ રાવા જાગી જાય કોઈ દૈતરા જાગી જાય અમારા હોનારિયા હામી કોઈ કાળી નજર કરે અને દૈતરો કરીને જો પી નો જાવ ને તેથી લખાના ભાગલે હું દેવી નહીં હો. લખાના ભાગલે હું દેવી નહીં હો. બગીચો વાળતા પાછી પડ્યું લખાના ભાગલે દેવી વખતે મારા બાપ લખાઈની દેવી વાત કરે છે વાલા. પણ મારી કડિયા મારી પીડા ભોજન રે એ કાય કાવામાં થયા કાવામાં થયા
જગ્યાની માલપા મારી માં રણની દેવી મારા બાપ લખાઈની દેવી આ ગઢવાળાની જગ્યામાં વખતે વખતે વાતો કરી છે મારી નાય એક દી જગ્યાની માલપા મારા બાપ જક્ષીનો જેથી નબળો ભાગલો હતો ને વાલા નબળા ભાગલે આવીને પીરેવો ઈ સમયની માલપા સજન રૂપી નાચીલો ગયો તો મારો બાપ ભૂન્યો મળે આ તારા જગસીડાનું વિનોળિયું નાળિયેર ખાધું જોજો તારા જગસીડા પાસે નથી માણા નથી ની પાસે કોઈ નાણા નહીં મામા નહીં મોહાળ જગસીડાનો માવતર તું ગણને લખાની દેવી અત્યારે તો તું સો બીજું કોઈ નથી મારી રોયલી વેળાનો સગાતી રે એ મારા બાપા લખાજી દેવી તારા પૂંજાનું નબળું પાનું તારા હાથમાં આવ્યું મળે જગદી હાથ હાથ વરાસતી રોઈ मरी बमरा धान भांगनारी मारा बाप लखाजी देवी મરી તો એલી વેળાનો ધણી મારા બાપ લખાના લાખેના લાવની લાજી મઈ મારનો ગારી મરી લાગ્યા ના લાગની સુગવનારી મારા બાપા હોમેડા દિયારી મરી બાપુજી ના રતનની હબળનાઈ અતો બાવલા જવા સુરવીર ને મારનાઈ મારા બાપ લખાઈ જેદી ધારે જગ્યા મેલી મારો બાપ લખો જેદી હાલી નીકળ્યા ને મારી નાય પગમાં પગરખું નહીં અંગ માથે હારું વસ્ત્ર નહીં
મારી પૂજી આધારેની જગ્યામાં મારે રહેવું નથી બાપ. જ્યાં મારી દેવીને જકારો મળ્યો ને ત્યાં મને લખાને વિહમણ નહીં થાય. આજ ધારેથી માંડી ધોમધાળી આવી, ત્રણ ગામના સીમાડે આવી, બે નાજીલા મારી નાય વાય મારા બાપ લખાવાય. એક નાતીલે ચેતનભાઈ બે પાણા હાથમાં લીધા, એના જાંચ કર્યા. એક નાતીલે ખાખરાનું પાન તોડી એની ડાકણી કરી અને વ્યારાગ કર્યો. મરી ગયા જઈ હા બોલેવો તરલ ખાને રામો રખડા દિશે નહીં રૂગાઈ. બીજું તો કાઈ નહીં મળે, તારો લખો વિશ્વાસી છે જોજે હો. ત્રણ ગામના સીમાડે આવી મારી નાચને તરસ લાગી, મારા બાપ લખાને ટપોરો માર્યો. આજ તો ભલામણા ચોમાસું છે ને વરસાદ વરે છે. ઈ સમયમાં ચૈત્ર વૈશાખનો તડકો મરી હાડી વીજળી પડી. દિયા બિછડા મે હવરાઈ ઉભી રહી મારા બાપ લખાઈ. અરે મારી નાચ શું મને લખાની દેવીને ટપોરો મારો છો? હે મારા લખાનું ભાવનું મેલી અને હું ક્યાંય નથી ગઈ. મારી નાચ મે તરસ લાગી છે ને, હું લખાની દેવી કદાચ વાદળે વરાવું અને જગ્યાની માલિપા જો લખડિયા તળાવડી નો ભરી દઉં ને, તેથી લખાના ભાગલે હું દેવી નો આવી કહેવાય. મરી નાચના લખડી ભાગનારી આજ ક્યાં કેન્સલ જેવાનો મટાયા મારા બાપ લખાઈ જીવી તને કોણ મનાવે? હા મને जय हो जय हो. मरी डोडी मैं छुटी लनारी मरी बापूजी नाल धननी हमला नारी. जहो जहो बोले जहो
જગ્યાની માલપા કરણભાઈ મારા બાપ લખાઈની દેવીએ અનેક દુખિયાના દુઃખ ભાંગ્યા હો જેનો ઈલાજ કોઈ ડોક્ટર પાસે ન હોય ને વાલા એનો ઈલાજ મારા બાપ લખાઈની દેવી પાસે છે એક દિન સમય આ ગઢવાલાની જગ્યામાં બાપના દીકરામાં એક ભાઈનો વાય આવતી હતી અત્યારની ઘડી સુધી કોઈ ડોક્ટરે વાયની દવા નથી બનાવી પણ આની આ જગ્યા આનું આ પડ મારા બાપ લખાઈની દેવી ગાદીમાંથી બિરાજમાન થઈ અને આમ દીકરાનો વાય આવ્યો કે મારી જીવાત તો તું ને માર તો તું મારા બાપ લખાઈની દેવી તારી સિવાય કોઈ ગણે નથી મરી તો એલી વેળાએ આવી ઊભી દોયલી વેળાએ દખમાં આવી ઊભી રે મારા બાપ લખાઈ અરે મારી વસ્તી લખાઈ દેવી કપોરો મારજો માવો જાવ આજા વાય આવીને ઈ આવી તો ફરીને વાય આવી જાય ને આગળવાળાની જગ્યામાં મને લખાઈની દેવીને કોઈ હાજરનો બચ્ચો દા મરી મુડા ખંડિયાની નાગણી તન ટપોરો હોય ને લખન પાસની આમની સુરતા રાખેનું ઢાકી જોવે તો લખન ભાગ લે દે હોમીડા દરિયાની પરિતણ સોના હાઠ હણુના ટોળાની જીવી મારા બાપા લખાઈ જીવી કદવારી નાવે જહો જો કે કલાકાર મિત્રો ઘણા આવ્યા છે વાલા એક નાનું એવું જૂનું બોલવી પછી અમારે દિનેશભાઈ રાફુકિયા યોગેશભાઈ રાફુકિયા અમારે ચેતનભાઈ ભોજવિયા ચંદનભાઈ ભોજવિયા હા બધા માના ગુણગાન ગાવા આવ્યા છે વાલા અમારા પરવીણભાઈ ચેખલિયાએ બહુ સરસ મજાનું જીરણું ગાયું છે વાલા આ દેવી રહી ને દેવી મારા હૃદય કમળનું ફૂલ સવાલા આ મારું હૈયાનું હાડી સવાલા તારે એ દાદા મારું હૃદય કમળનું ફૂલ ફૂલડું
રામનું નામ અમને વાલું લાગે રે. આ પરેશ ટકલિયા જો કે વાલા આજે જેની ઘરવકરી છે ને ભાઈ અમારા મંગેશભાઈ દીપકભાઈ ચોવચિયા હા એમની ફરમાઈશ હતી કાકા તમે ગાવા બેહો ને એટલે પ્રથમ જીરણું ગાજ્યું અને આપણે પ્રથમ ઘણા બે ત્રણ જીરણા ગાઈ નાખ્યા હા એટલે અત્યારનું લેટેસ્ટ જીરણું વાળા હા હા યુવાન મિત્રો જરાક કામમાં ધ્યાન આપજો વાલા કારણ કે અત્યારે આપણે કામ કરશું ને વાળા તો આપણને હવારમાં કાયમ આવશે કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો મારી સંગે રમો કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો આજ સંગે રમો આપકે સોચા હુઆ દાદા તુમે માતાજી તમે રંગે રમો મારી સંગે રમો
ફિટ કરી લેવા દો 2 મિનિટ